તો આજે આપણે ખૂબ જ જરૂરી એવા 3 અલગ અલગ સ્ટ્રક્ચર સમજીશું. પહેલું સ્ટ્રક્ચર છે કે મને કોઈ શોખ નથી તારી જોડે વાત કરવાનો, મને ત્યાં જવાનો કોઈ શોખ નથી. પહેલું તો શોખ નથી, આને ઇંગ્લિશમાં કઈ રીતે કહેવું. બીજું, તારા જેવું અથવા તારી ટક્કરનું અહીંયા કોઈ નથી, અથવા તો તું જે રીતે ભણાવે છે તારી ભણાવવાની ટક્કરનું અહીંયા કોઈ નથી, કોઈ આવું ના ભણાવી શકે. તો ટક્કરનું કોઈ નથી, આને ઇંગ્લિશમાં કઈ રીતે કહેશો? નેક્સ્ટ વાક્ય છે છેલ્લા કેટલાક દિવસથી. આને ઇંગ્લિશમાં કઈ રીતે કહેવું કે છેલ્લા કેટલાક દિવસથી એ મારી જોડે વાત નથી કરી રહી. આને ઇંગ્લિશમાં કઈ રીતે કહેવું? સો આ ત્રણેય જે સ્ટ્રક્ચર છે, ત્રણેય જે માળખા છે એ આજે આપણે સમજીશું. તમારી મૂંઝવણ જે છે આજના વિડીયોથી દૂર થઈ જશે. તો 3 સ્ટ્રક્ચર આપણે સમજીશું. પહેલું, મને કોઈ વસ્તુનો શોખ નથી. આ બનાવવા માટે, આવું વાક્ય બોલવા માટે શું વપરાય? સૌથી પહેલાં કરતા આવશે. કરતા જોડે ઇઝ, એમ, આર આપણે જે મૂકવું હોય છે એ મૂકીએ, જેને ટુ બીનું રૂપ કહેવાય છે. અને પછી વપરાશે નોટ ફોન્ડ ઓફ. એકવાર વાક્યો જોશો એટલે તમને ક્લિયર થઈ જશે. નોટ ફોન્ડ ઓફ. ફોન્ડ ઓફ એટલે કોઈ વસ્તુનો આપણને શોખ હોવો. નોટ ફોન્ડ ઓફ એટલે કે મને એ વસ્તુનો શોખ નથી. અને છેલ્લે તમારે એના પછી નાઉન મૂકવાનું છે અથવા તો આઈએનજી વાળું ક્રિયાપદ મૂકવાનું છે, એટલે તમને આ વાક્ય આવડી જશે. ઉદાહરણ તરીકે, મને તારી જોડે વાત કરવાનો કોઈ શોખ નથી. કઈ રીતે લખશો? મને, સૌથી પહેલાં તો આપણે સબ્જેક્ટ મૂકીશું આઈ જોડે એમ મૂકવું પડે. આ ટુ બીનું રૂપ છે. સો આઈ એમ. હવે શોખ નથી એટલે આપણે મૂકીશું નોટ. આઈ એમ નોટ ફોન્ડ ઓફ. આઈ એમ નોટ ફોન્ડ ઓફ. હવે વાત કરવી એટલે ક્રિયાપદ છે ટોક. આઈ એમ નોટ ફોન્ડ ઓફ ટોકિંગ ટુ યુ. આઈ એમ નોટ ફોન્ડ ઓફ ટોકિંગ ટુ યુ. મને તારી જોડે વાત કરવાનો કોઈ શોખ નથી. બોલો, આઈ એમ નોટ ફોન્ડ ઓફ ટોકિંગ ટુ યુ. બીજું વાક્ય, મને કોઈ શોખ નથી ત્યાં જવાનો. તો એમાં લખીશું આઈ એમ નોટ ફોન્ડ ઓફ. આઈ એમ નોટ ફોન્ડ ઓફ. હવે જવું એટલે આપણે મૂકીશું ગો, અને જોડે આઈએનજી મૂકવું પડે. ઓફ પછી હંમેશા ક્રિયાપદ જોડે આઈએનજી આવે. આઈ એમ નોટ ફોન્ડ ઓફ ગોઈંગ ધેર. આઈ એમ નોટ ફોન્ડ ઓફ ગોઈંગ ધેર. મને ત્યાં જવાનો કોઈ શોખ નથી. આઈ એમ નોટ ફોન્ડ ઓફ ગોઈંગ ધેર. ત્રીજું વાક્ય, એને કોઈ શોખ નથી તને મળવાનો. તારી જોડે મુલાકાત કરવાનો એને કોઈ શોખ નથી. તો આપણે અહીંયા એને એટલે આપણે લખીશું હી, એની જોડે ઇઝ વપરાશે. હી ઇઝ નોટ ફોન્ડ ઓફ. હી ઇઝ નોટ ફોન્ડ ઓફ. હવે કોઈને મળવું એનું જે ક્રિયાપદ છે એ છે મીટ. મીટ એટલે મળવું, અને જોડે આઈએનજી મૂકવાનું છે. હી ઇઝ નોટ ફોન્ડ ઓફ મીટિંગ યુ. બોલો, હી ઇઝ નોટ ફોન્ડ ઓફ મીટિંગ યુ. એને તને મળવાનો કોઈ શોખ નથી. હી ઇઝ નોટ ફોન્ડ ઓફ મીટિંગ યુ. બરાબર ને? હી ઇઝ નોટ ફોન્ડ ઓફ મીટિંગ યુ. નેક્સ્ટ, છેલ્લું વાક્ય, અમને ચા પીવાનો કોઈ શોખ નથી. ફોન્ડ ઓફનું છેલ્લું વાક્ય છે. પછી આપણે ટક્કરનું વાક્ય જોઈશું. અમને ચા પીવાનો કોઈ શોખ નથી. અમને એટલે વી જોડે આર વપરાશે. વી આર નોટ ફોન્ડ ઓફ. વી આર નોટ ફોન્ડ ઓફ. અને ચા પીવાનો, ચા પીવું એટલે જે ક્રિયાપદ છે એ છે ડ્રિંક, અને જોડે આઈએનજી મૂકવું પડશે. વી આર નોટ ફોન્ડ ઓફ ડ્રિંકિંગ ટી. અમને ચા પીવાનો કોઈ શોખ નથી. એકવાર બોલો, વી આર નોટ ફોન્ડ ઓફ ડ્રિંકિંગ ટી. બરાબર છે? હવે બીજું જે રૂપ જોઈએ છે, કુલ 3 આપણે માળખા જોઈશું. બીજું માળખું છે કે આની ટક્કરનું અથવા તો આના જેવું કોઈ નથી. તો એના માટે ઇંગ્લિશમાં વપરાશે નો મેચ. નો મેચ એટલે આના જેવું જ કોઈ નથી. તો એનું જે માળખું કઈ રીતે બને? સૌથી પહેલાં તો તમારે કરતા મૂકવાનું છે સબ્જેક્ટ. સબ્જેક્ટ પછી હેવ અથવા તો હેઝ. હી શી ઈટ હોય તો હેઝ વપરાશે, અને ભૂતકાળ હોય તો બધા જોડે હેડ વપરાશે. ભૂતકાળની વાત હોય તો હેડ વપરાશે, અને જોડે તમારે મૂકવાનું છે છેલ્લે નો મેચ. ખૂબ જ સિમ્પલ માળખું છે. વાક્યો જોશો એટલે ક્લિયર થઈ જશે. ઉદાહરણ તરીકે, તારા જેવું, તારી ટક્કરનું અહીંયા કોઈ જ નથી. હવે તારા જેવું, તારી ટક્કરનું કોઈ જ નથી. સૌથી પહેલાં કરતા આવશે યુ. યુ જોડે શું વપરાય છે? યુ જોડે વપરાય છે હંમેશા હેવ.
ખાલી હી શી ઇટ જોડે હેઝ વપરાય છે. તો યુ હેવ નો મેચ. યુ હેવ નો મેચ હિયર. યુ હેવ નો મેચ હિયર મતલબ તારી ટક્કરનું અહીંયા કોઈ જ નથી. યુ હેવ નો મેચ હિયર. તારી કેપેસિટીનું, તારા જેટલી આવડત ધરાવતું કોઈ જ નથી. હવે ધારો કે કોઈ ક્રિયાની વાત થતી હોય, ઉદાહરણ તરીકે મારા વાઈફ જેવું જમવાનું છે ને કોઈ ના બનાવે, તારી ટક્કરનું અહીંયા કોઈ જ નથી જમવાની બાબતમાં. તો એ વાક્ય પણ આપણે બનાવશું, ટેન્શન ના લો. તારી ભણાવવાની ટક્કરનું અહીંયા કોઈ જ નથી, તો આપણે લખીશું યોર. હવે તારી ભણાવવાની ક્રિયા, એનું જે થશે વાક્ય યોર ટીચિંગ. ખાસ સમજજો, યોર ટીચિંગ. ટીચિંગ અહીંયા ક્રિયા તરીકે, એક જીરંડ તરીકે લેવાય છે, એક શબ્દ તરીકે લેવાય છે, બરાબર ને. યોર ટીચિંગ, તારી ભણાવવાની જે ક્રિયા છે, યોર ટીચિંગ હેઝ નો મેચ હિયર. યોર ટીચિંગ હેઝ નો મેચ હિયર. યોર ટીચિંગ હેઝ નો મેચ, અથવા હિયર કાઢી નાખો ને તો પણ ચાલશે. યોર ટીચિંગ હેઝ નો મેચ. તું જે ભણાવે છે ને એ રીતની ટક્કરનું કોઈ જ નથી, એટલું સરસ કોઈ નથી ભણાવતું. યોર ટીચિંગ હેઝ નો મેચ. નેક્સ્ટ તમારે તમારા પત્નીને કહેવું છે તો તમે કહી શકો, ફોર એક્ઝામ્પલ, યોર કુકિંગ. યોર કુકિંગ હેઝ COOKING. યોર કુકિંગ હેઝ નો મેચ. યોર કુકિંગ હેઝ નો મેચ. તારા જેટલું સરસ કોઈ નથી બનાવતું. તારી ટક્કરનું અહીંયા, તારા રસોઈ બનાવવાની ટક્કરનું અહીંયા કોઈ જ નથી. અને છેલ્લું જે આજનું માળખું છે, છેલ્લા કેટલાક દિવસથી. છેલ્લા કેટલાક દિવસથી એને આપણે કહીશું ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ. ફ્રોમ એટલે એ સમયથી, લાસ્ટ એટલે છેલ્લા, ફ્યુ એટલે અમુક, કેટલાક, અને ડેઝ એટલે દિવસ. ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ, છેલ્લા કેટલાક દિવસથી. નેક્સ્ટ વાક્ય, છેલ્લા કેટલાક દિવસથી એનો મૂડ નથી અથવા તો એ નિરાશ છે. એને આપણે લખીશું ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ. ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ. હવે શું મૂકવું છે? એ નિરાશ છે. હવે એનો મૂડ નથી, એ નિરાશ છે. ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ, ધારો કે છોકરી છે તો આપણે લખીશું ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ શી ઇઝ સેડ. શી ઇઝ સેડ. સેડ એટલે નિરાશ. ધારો કે તમારે ગુસ્સામાં છે એવું લખવું છે તો તમે લખશો શી ઇઝ એંગ્રી. ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ શી ઇઝ એંગ્રી. છેલ્લા ઘણા દિવસથી, છેલ્લા કેટલાક દિવસથી. ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ શી ઇઝ એંગ્રી. છેલ્લા કેટલાક દિવસથી એ ગુસ્સે છે, બરાબર ને. તમારે એવું કહેવું છે કે છેલ્લા કેટલાક દિવસથી એને સારું નથી, એની તબિયત સારું નથી, તો તમે શું લખશો? ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ શી ઇઝ નોટ, તમે લખશો શી ઇઝ નોટ ફીલિંગ વેલ. આ વાક્ય પણ લખી શકાય. ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ શી ઇઝ નોટ ફીલિંગ વેલ. એને સારું નથી લાગી રહ્યું, એટલે તમારે અહીંયા ફીલિંગ વેલ મૂકવું પડે. છેલ્લું વાક્ય, છેલ્લા કેટલાક દિવસથી એ મારી જોડે વાત નથી કરી રહી. ફ્રોમ લાસ્ટ ફ્યુ ડેઝ. હવે શી ઇઝ નોટ, એ મારી જોડે વાત નથી કરી રહી. શી ઇઝ નોટ ટોકિંગ ટુ મી. From last few days, she is not talking to me. બોલો, from last few days, she is not talking to me. આ રીતે વાક્ય બનશે. તો મિત્રો, આશા રાખું છું તમને આ ત્રણેય સ્ટ્રક્ચર, ત્રણેય માળખા હવે તો આવડશે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવશો. કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ વાક્યમાં ખબર ના પડી હોય તો એ પણ કમેન્ટમાં મને જરૂરથી જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પર પણ ક્લિક કરી લેશો. થેન્ક યુ.